Hey, hi. This is Sandeep and you are watching Gujlish only on WebSankul official. અને આપણે જોઈ રહ્યા છે એક સરસ મજાની આટલા સમયથી ચાલી રહી જેનો તમારા બધાનો જેને ભવ્ય પ્રતિસાદ પ્રાપ્ત થયો છે, પ્રેમ પ્રાપ્ત થયો છે તેવી જ સિરીઝ જેનું નામ છે ગુજલિશ. સંપૂર્ણ ઇંગ્લિશ માતૃભાષામાં અને હવે અંગ્રેજીનું ખરેખર આઈ બન્યું. યસ, તમે જાણો છો તે પ્રમાણે ટાટની પરીક્ષાની અંદર પણ આપણા એપિસોડમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાયા છે. ઘણા બધા ઇન ધ સેન્સ બેઠા બેઠા ના કહી શકાય, પરંતુ એના કન્સેપ્ટ પૂછાયા છે. અને ભાષા છે, ભાષા ભણાવું છું તો ભાષામાંથી તો પૂછાવાનું છે, સ્વાભાવિક છે. મેજિકલ સિરીઝ પાર્ટ 9 અંતર્ગત આજે આપણે કંઈક નવું શીખવાના છે, જાણવાના છે. આપણે આના અંતર્ગત જોરદાર સરસ મજાના એવા હોમોનિમ્સ અને હોમોફોન્સ ભણતા હોઈએ છીએ, તો તેને ધ્યાનમાં રાખીને આજના સેશનની અંદર પણ એવા જ પ્રકારના મજાના શબ્દ આપણે જોઈશું. શબ્દોનું સ્તર જે છે શરૂઆતમાં હું થોડુંક સ્ટાન્ડર્ડ મીડિયમ રાખી રહ્યો છું. એનું રીઝન છે કે આ જોનારા એવા વિદ્યાર્થીઓ છે કે જે લોકો બેઝિકથી શરૂઆત કરી રહ્યા છે. સીધા હું એવા કોઈ શબ્દ મૂકી દઉં છું કે જે બહુ અઘરા છે, સાયમલ્ટેનિયસલી છે, ઘણા મોટા સ્પેલિંગ મૂકી દઉં છું, તો એ તમારી માટે થોડાક હર્ડલ સાબિત થઈ શકે છે. સો એને ધ્યાનમાં રાખીને આપણે શરૂઆતમાં થોડાક બેઝિક સ્પેલિંગ લઈએ છીએ અને ત્યારબાદ ધીરે ધીરે આપણે શબ્દો જે છે એનું લેવલ થોડુંક વધારતા જઈશું. એટલે તમારું પણ ઇંગ્લિશનું લેવલ ધીરે ધીરે વધતું જશે. વિદ્યાર્થીની માંગણી હતી તે પ્રમાણે વસ્તુઓ એટલે કે શબ્દોના ગુજરાતી પણ જોડે લખવાની રીત મેં શરૂ કરી દીધી છે. પહેલા ફક્ત આપણે ઇંગ્લિશ શબ્દ જોતા, જોડે હું ગુજરાતી તમને કહી દેતો હતો ઓરલી, પરંતુ હવે આપણે એની સાથે સાથે ગુજરાતી શબ્દ પણ એડ કરીશું. લેટ્સ સી, પહેલી પેર જોઈએ. સ્પેલિંગ ધ્યાનથી તમારે જોવાનો રહેશે. પહેલા છે લેસન. લેસન એટલે શું? તો સર આપણે બધા ભણીને આવ્યા છે અને જિંદગી પણ ઘણી વખત આપણને ભણાવતી હોય છે. યસ, જિંદગી પણ આપણને શું ભણાવે છે? તો કે સર જિંદગી પણ ઘણી વખત પાઠ ભણાવી દે છે, લેસન ભણાવી દે છે. અને આપણે નાનપણમાં બધા લેસન ભણીને આવેલા છીએ. ઇંગ્લિશની અંદર આપણે લેસન 1, લેસન 2, લેસન 3 અને સર હેલું લેસન આવે છે એ શું? એને તો ઇંગ્લિશમાં હોમવર્ક કહીએ છીએ, ગુજરાતીમાં એને લેસન કહેવાય છે. લેટ્સ સી another one. એના પછી જોઈશું આપણે લેસન. લેસન એટલે શું? તો કે લેસનનો બીજો અર્થ થાય છે લેસન. આ લેસ જે છે એનું એક ફોર્મ છે. લેસન એટલે શું? તો કે ઘટાડવું, ઓછું કરવું. નથી કહેતા લેસ એટલે શું? તો કે ઘટાડવું, ઓછું કરવું. એના પછી આપણે આગળ જોઈશું આ લેસન છે, લેસન. ઓકે, ઉચ્ચાર સરખા છે, સ્પેલિંગ જુદા છે. આ બંને શબ્દમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થાય છે. તમે જે પોકેટમાં રાખો છો, વોલેટમાં રાખો છો, ગાડીમાં રાખો છો, એ લાયસન્સ છે. અને તમે જે જોતા હો છો ઘણી જગ્યાએ તમારું લાયસન્સ વગેરે જે ચેક કરવામાં આવે છે, એ લાયસન્સ જે પદાર્થ એ પદાર્થ ના કહી શકાય, એ જે લાયસન્સ છે એક પ્રકારનો અનુમતિ છે, એક પ્રકારની કાગળિયું છે, એક સર્ટિફિકેશન છે, તેને આપણે આ રીતે લખતા હોઈએ છીએ. લાયસન્સનું સ્પેલિંગ આ થશે. પરંતુ જ્યારે તમે પાછળ એસઈ જુઓ છો, એસઈ વાળું રૂપ, ત્યારે તે વર્બનું કામ કરે છે. આ એક નાઉનનું કામ કરશે, આ એક વર્બનું કામ કરશે. આનો અર્થ થાય છે અનુમતિ આપવી, પ્રદાન કરવી, અનુમતિ પ્રદાન કરવી. આનો અર્થ થાય છે પરવાનગી કે અનુમતિ હોવી. એટલે કે ઓલરેડી એનું જે હોય છે ને આપણી પાસે લાયસન્સ ફિઝિકલ, ડ્રાઇવિંગ લાયસન્સ જેને કહીએ છીએ. હવે તો અને લાયસન્સ જરૂર નથી ડ્રાઇવિંગ લાયસન્સ જ હોય, ઘણી બધી વસ્તુના લાયસન્સ હોય છે. આર્મ્સના પણ લાયસન્સ હોય છે, જેને આપણે બંદૂક વગેરેના લાયસન્સ કહેતા હોઈએ છીએ. દુકાન વગેરેનું પણ લાયસન્સ હોય છે. હોટલ વગેરેનું પણ લાયસન્સ હોય છે. આઈ રિપીટ, હોટલ વગેરેનું પણ લાયસન્સ હોય છે. સો આ બધી વસ્તુઓના લાયસન્સ હોય છે. આગળ વધીશું, એને આપણે લાયસન્સ આ રીતે લખતા હોઈએ છીએ. અને આ લાયસન્સ એટલે વર્બ થશે અનુમતિ મેળવવી કે અનુમતિ પ્રાપ્ત કરવી, એવો એનો અર્થ થતો હોય છે. એના પછી આ બે શબ્દ છે, એમાં એક આ છે લૂઝ, કોઈને ગુમાવી દેવું, લૂઝ, બરાબર. અને એક હોય છે લોસ, આઈ લોસ્ટ. ઘણા લોકો એને લૂઝ, લોસ કહેતા હોય છે. પ્રોનાઉન્સિએશન ડઝન્ટ મેટર, પરંતુ સ્પેલિંગ ખાસ ધ્યાન રાખજો. ઉચ્ચાર કદાચ તમને ન ફાવે બોલતા, પણ સ્પેલિંગ ખાસ તમારે ધ્યાનમાં રાખવાનો છે. લૂઝ, લોસ શું છે સર? આ બધું લોસનો અર્થ થાય છે ખોટ અથવા તો નુકસાન જેવી. ધંધામાં વગેરેમાં જે લોસ જાય છે ને, તે નુકસાન જાય, ખોટ જાય, તેને આપણે LOSS લોસ કહેતા હોઈએ છીએ કે ભાઈ મને ઘણું બધું નુકસાન થયું છે. સર આ એટલે શું? તો કે લૂઝનો અર્થ થાય છે ગુમાવી દેવું, કોઈ વસ્તુ ગુમાવી દેવી. અને તમે આનું ફોર્મ ભણતા હો છો, V3 ફોર્મ, લોસ્ટ જેને કહીએ છીએ, ખોવાઈ ગયેલું, ગુમાવી દીધેલું. એના પછીના બે મજાના શબ્દ છે જેની અંદર તમને જોવા મળશે, મેં તમને કન્સેપ્ટ શીખવાડેલો છે તે પ્રમાણે. આ છે નોટી અને આ પણ છે નોટી. તો સર શું કન્સેપ્ટ છે આવો? તો એન અર્ધ સ્વર છે અને એના પછી તમને સ્વર જોવા મળે એટલે આગળનો શબ્દ સાયલેન્ટ થઈ જાય છે.
અને એન પછી એન પોતે અર્ધ સ્વર છે અને એના પછી 2 સ્વર પૂર્ણ સ્વર આપેલા છે એટલે પણ સાયલેન્ટ થઈ જાય છે. આઈ મીન સોરી, અહીંયા સાયલેન્ટ નથી કરતા, અહીંયા 3 સ્વર ભેગા થશે, જોઈ શકો છો તમે. અહીંયા કે આપેલો છે અને 2 સ્વર ભેગા થાય છે એટલે કે સાયલેન્ટ થાય છે. સો નોટી, નોટી આમાં તો શરૂઆત એનથી જ થાય છે. તો સર આ નોટી એટલે શું? આ નોટી નોટ થાય છે જટિલ, જડ, જે સખત છે, જટિલ છે, ગૂંચવાડા ભર્યું છે, નોટી છે. અને સખ્તાઈ પણ કહી શકાય, જટિલ પણ કહી શકાય, અઘરું પણ કહી શકાય. અને આ નોટી એટલે તો કે તમે એલા મૂવીમાં પણ સાંભળ્યું હશે, એટલે ચેન્નાઈ એક્સપ્રેસમાં છે ને, નોટી, નટખટ જેને કહીએ છીએ આપણે, એ કહેતા આ બહુ નોટી છે, નટખટ છે. આના પરથી એક બીજો શબ્દ પણ આવે છે, નોટોરિયસ. ખાસ કરીને ક્રિમિનલ્સ વગેરે માટે આ શબ્દ વપરાતો હોય છે, નોટોરિયસ ક્રિમિનલ. નોટોરિયસ એટલે કે માથા ભારે જેને કહીએ, આમ થોડો કેવા પ્રકારનો તો કે જેના હાથમાં ના આવે. એટલું ડોન કા ઇંતજાર તો 11 મુલ્કો કી પુલિસ, 10 જે બી આવે છે 10 કે 11 મુલ્કોની, કેટલા પણ મુલ્કોની, આપણે કોઈ લેવા દેવા નથી એનાથી. નોટોરિયસ હતો, નોટોરિયસ કહેવાશે, બરાબર. નોટોરિયસ જેને કહેવાય છે, કોઈ થીફ હોય, રોબર હોય, વગેરે વગેરે. આગળ જોઈશું મેરી અને મેરી. આ બંનેમાં પણ ઘણા લોકો કન્ફ્યુઝ હોય છે. ઘણા લોકો આવી વિશ કરી દે છે, મેરી ક્રિસમસ, આ રીતે આમ વિશ કરી દેતા હોય છે, મેરી ક્રિસમસ. ક્રિસમસનો સ્પેલિંગ સાચો લખશે, પરંતુ આ મેરીનો સ્પેલિંગ તો કે લગ્ન કરી નાખશે. હા, તો મેરી અને મેરી આપણે એક શબ્દ પણ બોલતા હોય છે, ઈ ડ્રિંક એન્ડ મેરી. ખાઓ પીઓ ને મજા કરો, ખુશી આનંદ માણો, તો એમાં મેરી આ આવશે. ઈ ડ્રિંક એન્ડ મેરી તો આ આવશે. ન્યૂ યરના દિવસે ખાસ કરીને લોકો કહેતા હોય છે, ફોરેન કન્ટ્રીઝ એટલે કે જે વિદેશી દેશો છે એની અંદર. આપણા તો એ બધું કલ્ચર ઓછું છે. મેરી એટલે શું? તો કે મેરી એટલે લગ્ન કરવા. આનું જે ફોર્મ થતું હોય છે, ફોર્મ તમે ભણ્યા પણ હશો. મેરિડ V2 નું ફોર્મ છે, મેરિડ. ચાલો આગળ જોઈશું. અને આ મેરી એટલે શું? તો કે સર આ મેરી એટલે ખુશી, હેપી, આનંદ, જોય વગેરે થશે. સ્પેલિંગ જોઈ લેજો બંનેના, એક જ નાનકડો તફાવત છે, ઈ અને એ નો. આગળ વધીએ અને છેલ્લા જે આપણી પેર છે જોઈએ, પ્લેન. સર પ્લેન એટલે વિમાન, એરોપ્લેન જેને કહીએ છીએ, એરોપ્લેન. એના પછી છે પ્લેન. મને પ્લેન આપજો. પ્લેન એટલે સપાટ, સમતલ, પ્લેન. પ્લેન નથી કહેતા, પ્લેન સપાટી હોય, પ્લેન. આને કોરું પણ કહી શકાય એક રીતે. પ્લેન પેપર નથી કહેતા, બ્લેન્ક પેપર, પેન પેપર. ખરેખર પેપર સાથે બ્લેન્ક શબ્દ વધારે બેટર કહેવાય છે, પ્લેન પેપર નથી કહેતા આપણે. પ્લેનનો અર્થ સમતલ થાય છે, સપાટ થાય છે. અને છેલ્લો શબ્દ જોઈશું એ છે પ્લાન. આને પ્લાન કહેવાય છે. પ્લાન એટલે શું? તો કે યોજના. પંચવર્ષીય યોજના તમે ભણો છો તે 5 years પ્લાન જેને કહીએ છીએ, 5 years પ્લાન. પ્રથમ પંચવર્ષીય યોજનાથી માંડીને 12 પંચવર્ષીય યોજના સુધી તમે ભણતા હો છો. 12મી પંચવર્ષીય યોજના પૂરી થઈ ન હતી. અને આ સાથે આપણો લેક્ચર અહીંયા પૂરો થાય છે. અને હું તમને ફટાફટ રિવિઝન કરાવી દઉં છું, કયા શબ્દ તમે જોયા છે. લેસન એટલે પાર્ટ થશે ચોપડીની અંદર, પુસ્તકની અંદર તમે જે ભણતા હો છો. લેસન એટલે ઓછું કરવું, ઘટાડવું, કમ કરના. લાયસન્સ જે આપણી પાસે હોય છે, ડ્રાઇવિંગ લાયસન્સ, તેની વાત થાય છે. આ લાયસન્સ એટલે અનુમતિ આપી, આ વર્બનું કામ કરે છે. આગળ જોઈશું નેક્સ્ટ શબ્દ. લોસ એટલે ગુમાવું થશે. લોસ એટલે ખોટ કે નુકસાન થશે. લૂઝ, લોસ વગેરે કહેવાતો હોય છે. ઉચ્ચારણ જુદા જુદા હોઈ શકે. નોટી બંનેના ઉચ્ચારણ ધ્યાન રાખજો, બંનેનું ઉચ્ચારણ સરખું છે. સ્પેલિંગમાં તફાવત છે. નોટી એટલે જટિલ થશે અને નોટી એટલે નટખટ થાય છે. મેરી લગ્ન કરવા અને મેરી એટલે ખુશી કે આનંદ થાય છે. પ્લેન એટલે વિમાન થશે, જ્યારે પ્લેન એટલે કે સપાટ કે સમતલ થાય છે. અને પ્લાનનો અર્થ, અને પ્લાન કહીએ છીએ જેનો અર્થ યોજના થતો હોય છે. સો ફ્રેન્ડ્સ, આ સાથે આજનો આ મજાનો સેશન અહીંયા પૂરો થાય છે. તમને આ સેશન કેવું લાગે છે તમે કમેન્ટ કરતા રહો છો. અવારનવાર તમને કોઈ નવા શબ્દ, કોઈ એવા શબ્દ તમને આવડે છે, કોઈ નવા શબ્દ તમે જાણો છો, તો એને ખાસ કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. તમારા ફીડબેક જે છે તે મને નવી ઉર્જા આપતા હોય છે અને પ્રોત્સાહન આપે છે કે હું કંઈક ને કંઈક નવું તમારી માટે લેતો આવું. આ સાથે હું સંદીપ રજા લઉં છું વેબ સંકુલના પ્લેટફોર્મ પરથી, અને મળતા રહીશું આ જ રીતે ગુજલિશની અંદર. નેક્સ્ટ એપિસોડમાં મળીએ છીએ. ત્યાં સુધી ટેક કેર. જય હિન્દ, જય ભારત.